હેલો ફ્રેન્ડ્સ, એક નવો પ્રોબ્લેમ 3D મોડેલિંગમાં થોડોક જટિલ છે પણ ઇઝી છે. અહીં જોશું તો આપણે ઘણા બધા મલ્ટિપલ ઓપરેશન્સ 3D મોડેલ માટે કરવા પડશે, પણ બંને એટલો ઓછામાં ઓછા જે કહેવાય બુલિયન ઓપરેશન, જો કે સબટ્રેક્ટ, યુનિયન એ ઓછામાં ઓછા કરવા પડે. અને તમારું એક સ્કેચમાં જેટલું બને એટલું તમે આખું મોડેલ કવર કરી શકો એવું તમારે ટ્રાય કરવાનું રહેશે. તો અહીં આપણે સૌ પ્રથમ જે આ જે કહેવાય ને એક્સ ડાયરેક્શનની લેફ્ટમાં જે વ્યૂ છે એ આખો આપણે ડ્રો કરીશું અને એને આપણે એક્સટ્રુડ કરીશું. પછીથી જે આ ટ્રાયેંગ્યુલર શેપ છે અને આ જે વચ્ચેનો શેપ છે જે રેક્ટેન્ગ્યુલર છે એ અને આ ટ્રાયેંગલ શેપ એ આપણે ડ્રો કરીને એમાંથી એક્સટ્રુડ કરીશું. તો સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ્સ. સૌ પ્રથમ 42 mm હાઇટ છે તે એક લાઇન દોરો. 42 mm થોડી ઉપર લઈ લઈએ. ઓકે, 42 mm ની લાઈન દોરી. પછી 16 mm પ્લસ 16 mm રાઈટમાં, એટલે 16 mm 6 mm ઉપર. હવે ગણતરી કરી લો, 50 - 32 એટલે 18. તો 18 mm ની લાઈન ડ્રો કરીશું. 6 mm પાછું ડાઉનવર્ડ, અગેન 16 mm અને પાછું હાઇટ જોવી હોય તો 16 mm આપી છે અહીં, તો હાઇટ 16 mm ડ્રો કરીશું. એક વખત ચેક કરી ડાયમેન્શનથી 50 mm આવે છે. ડન. હવે ઉપરથી 20 mm રાઈટ ડાયરેક્શનમાં છે લાઈન, તો એલ એન્ટર. અહીંથી 20 mm લઈ લઈશું. હવે જે બે પોઈન્ટ છે એને જોઈન કરી દઈશું એન્ટર આપીને. લાઈન કમાન્ડ ચાલુ જ છે. ઓકે, આપણી જે બે આઉટર જે છે પેરીફરી મોડલની એ બની ગઈ છે. એને રિજિયન કમાન્ડથી જોઈન કરી લઈશું. ઓકે, હવે મોડલ વ્યૂઝમાં જઈને SW આઇસોમેટ્રી, 2D વાયરફ્રેમમાંથી રિયલિસ્ટિક, એક્સટ્રુડ કરવા માટે આને સોલિડ બનાવવા માટે એક્સટ્રુડ કમાન્ડનો યુઝ કરવો પડશે. EXT એક્સટ્રુડ, સિલેક્ટ, એન્ટર. તો કેટલું 62 mm લોંગ છે, તો ઓકે 62 mm એન્ટર. હવે વચ્ચેનો સોલિડ રિમૂવ કરવો છે આપણે, તો એના માટે બોક્સ જ છે જનરલી. તો બોક્સની સાઇઝ આપણે કાઢવી પડશે પ્લસ માઇનસ કરીને. તો 62 mm લેન્થ છે, એમાંથી તમે 9 અને 9 એ રીબ છે એ તમે કાઢી નાખો એટલે 18 mm ટોટલ કહેવાય. તો 62 - 18 mm એટલે 44 mm લેન્થનું. ડીપ કેટલી છે તો કે 50માંથી 20 mm સોલિડ છે એટલે એ રિમૂવ કરો તો 30 mm એટલે 44 / 30 mm. અને હાઇટ કેટલી તો કે 42 - 16 mm એટલે કે 26 mm હાઇટની. તો 44 / 30 / 24. ઓકે, તો બોક્સ બનાવીશું BOX. ઓકે, અહીં ઓરિએન્ટેશન બદલી ગયા છે એટલે આપણે જે હાઇટ છે એ 30 mm વિડ્થમાં ટેપ કરીને હાઇટ તો કે 42 - 16 એટલે કે 26 mm ની હાઇટ એન્ટર. અને લેન્થ તો કે 62 - 18 mm એટલે કે 44 mm. ડન. હવે આને ક્યાં પ્લેસમેન્ટ આપીશું? આને પ્લેસમેન્ટ આપવા માટે બે રસ્તા છે. એમ એન્ટર આપો. સૌપ્રથમ આનો એપિયરન્સ ચેન્જ કરી નાખીએ આપણે. તો સિલેક્ટ કરીને Ctrl+1 પ્રોપર્ટીઝ, એમાં કલરમાં જઈને આજે આપણે મજેન્ટા યુઝ કરીશું. ઓકે, હવે સિલેક્ટ કરો, એમ એન્ટર આપો. નીચેના બેઝથી લઈને અહીંના આ બેઝ પર ક્લિક કરશો, અથવા સિલેક્ટ કરીને ઉપરથી મિડલ પોઈન્ટ પર ક્લિક કરીને અહીં ટોપના મિડલ પોઈન્ટ પર નાખીને પ્લેસ કરીશું. હવે આને રિમૂવ કરવા માટે સબટ્રેક્ટ કમાન્ડ યુઝ કરશું. SUB એન્ટર.
ઓબ્જેક્ટ સિલેક્ટ કરો જેમાં તમારે સબટ્રેક્ટ કરવાનું છે. જે તમારે સબટ્રેક્ટ કરવાનું છે એને તમે સિલેક્ટ કરો અને એન્ટર આપો એટલે આપણો આ બેઝિક વ્યૂ બની ગયો. હવે આપણે જે નોચ શેપ છે ટ્રાયેન્ગ્યુલર એને બનાવવાના રહેશે. તો ટ્રાયેંગલ સાઇઝ કાઢી લઈએ પહેલાં તો કે એક તો ડાયરેક્ટ આપી છે 13/15 હાઇટમાં, તો એ ડ્રો કરી લઈએ. 30 mm લેન્થ અને 15 mm હાઇટ. હવે ટોપ પોઈન્ટથી બોટમ પોઈન્ટ જોઈન કરી લઈએ. પછી અહીં લાઈન કાઢી નાખશું. રિજન કમાન્ડથી એન્ટિટી ક્લોઝ કરીશું. એક્સટ્રુડ કમાન્ડથી એને થિકનેસ આપીશું 20 mm EXT એક્સટ્રુડ 20. એપિયરન્સ ચેન્જ કરીને ગ્રીન કરીશું અથવા યલો કરીશું. ઓકે, ચલો સિલેક્ટ કરશું. એન્ટર સેન્ટર પોઈન્ટ ફાઇન્ડ કરો. ઓકે, મળી ગયો. સેન્ટર પોઈન્ટ ટુ સેન્ટર પોઈન્ટ. ઓકે, સબટ્રેક્ટ કમાન્ડનો યુઝ કરીશું. સિલેક્ટ ઓબ્જેક્ટ, એન્ટર. સિલેક્ટ ઓબ્જેક્ટ ટુ બી સબટ્રેક્ટ, એન્ટર. તો વી નોચ થઈ ગઈ છે. હવે જે વી નોચ છે એ નીચે કરીશું. તો એનું ડાયમેન્શન શું છે? તો 18 mm પહોળી, 9 mm ડીપમાં. જેમ એપિયરન્સ છે એ મુજબ આપણે ડ્રો કરીશું એટલે આપણને થ્રીડી જે છે ફેરવવામાં આસાની રહે. આપણે થ્રીડી વર્ક કરવાની જરૂર ન પડે. જે ડાયરેક્શનમાં છે એ ડાયરેક્શનમાં ડ્રો કરીશું. એલ એન્ટર 18 mm પછી એન્ટર મિડ પોઈન્ટથી 9 mm ડીપ. એલ એન્ટર બંને પોઈન્ટ જોઈન કરી લઈએ. ઓકે, વચ્ચેની લાઈન છે કાઢી નાખી. રિજન કમાન્ડનો યુઝ કરીએ. સિલેક્ટ ઓલ કરીએ, એન્ટર આપીએ. એક્સટ્રુડ કમાન્ડ લઈએ. એન્ટિટીને થિકનેસ આપીએ, હાઇટ આપીએ 16 mm. એન્ટિટીનો કલર બદલાઈએ. Ctrl+1 યલો. ઓકે, સિલેક્ટ કરશું. એન્ટર આપીને સેન્ટર ઉપરથી પકડીને જ્યાં પ્લેસ કરવાનું છે એને સેન્ટર ઉપર ક્લિક કરશું. ઓકે, અને હવે સબટ્રેક્ટ કરીશું. SUB એન્ટર. સિલેક્ટ ઓબ્જેક્ટ જેમાંથી તમારે સબટ્રેક્ટ કરવાનું છે, પછી એન્ટર આપો. સિલેક્ટ ઓબ્જેક્ટ જેને તમારે સબટ્રેક્ટ કરવાનું છે તે એને એન્ટર આપો. ઓકે, વ્યૂ પોર્ટમાં જઈને નેવિગેશન બાર ઓન કરીને જોઈશું કે મોડલ કેવું બન્યું. ઓકે, તો 3D મોડલ રેડી છે. થેન્ક યુ ફ્રેન્ડ.